ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, આજે જોવાના છે આપણે પ્રકરણ 9, કેટલા વખત. તો મિત્રો, તમે બીજા ધોરણની અંદર 1 થી 5 સુધીના ઘડિયા શીખી ગયા હશે, શીખી ગયા છો ને? તો મિત્રો, હવે આગળ 6 થી 10 સુધીના ઘડિયા જોવાના છે, બરાબર ને? તો એની તૈયારી હવે તમારે કરવાની છે, બરાબર? તો મિત્રો, સૌથી પહેલા આપણે ગુણાકારની સમજ મેળવીએ. તો ચાલો આપણે ગુણાકારની સમજ ઉદાહરણ દ્વારા મેળવીએ. તો જુઓ ગુણાકારની સમજ ઉદાહરણ દ્વારા. ઉદાહરણ 1, તો જુઓ અહીંયા બોક્સમાં કેટલા દડા આપેલા છે? 2 દડા આપેલા છે. અહીં પણ બોક્સમાં 2 દડા આપેલા છે. અહીંયા પણ બોક્સમાં 2 દડા છે. આ બોક્સમાં કેટલા દડા દેખાય છે તમને? 2 દડા આપેલા છે, બરાબર. કેટલા દડા આપેલા છે? 2 દડા આપેલા છે. તો અહીં 2 દડાના 4 જૂથ આપેલા છે. કેટલા જૂથ આપેલા છે? 4 જૂથ આપેલા છે. એટલે કે એક જૂથમાં 2 દડા છે. તો જુઓ 2 + 2 + 2, બરાબર. 2 + 2 + 2 + 2, બરાબર. 2 નો સરવાળો કેટલી વાર કરવાનો છે? 4 વાર. કેટલી વાર કરવાનો છે? 4 વાર. તો 2 નો સરવાળો 4 વાર કરીએ તો કેટલો જવાબ આવે? કુલ દડા ગણો એટલે તમારો જવાબ આવી જશે. તો જુઓ 1 2 3 4 5 6 7 8, કુલ દડા કેટલા છે? 8 છે. કેટલા દડા છે? 8 દડા છે. તો 2 નો 4 વાર સરવાળો કરીએ તો કેટલો જવાબ આવે? 8 જવાબ આવે. એટલે કુલ દડા કેટલા થયા? 8 દડા થયા. તો અહીં 2 4 વખત છે, બરાબર. તો 4 વખત 2 એટલે 4 × 2 થાય. કેટલા થાય? 4 × 2 થાય. તેથી 4 × 2 બરાબર 8 થાય. કેટલા થાય? 8 થાય, બરાબર. તો આ ગુણાકાર એ પુનરાવર્તિત સરવાળો છે. શું છે ગુણાકાર? એ પુનરાવર્તિત સરવાળો છે. ગુણાકાર એ પુનરાવર્તિત સરવાળાનું ટૂંકું રૂપ છે. તો ગુણાકાર એ પુનરાવર્તિત સરવાળાનું કેવું રૂપ છે? ટૂંકું રૂપ છે. તો જુઓ 1 ની 1 સંખ્યાનો ફરી ફરી સરવાળો કરવામાં આવે ત્યારે આવા સરવાળાને પુનરાવર્તિત સરવાળો કહેવાય. તો જુઓ 1 ની 1 સંખ્યાનો ફરી ફરી એટલે કે વારંવાર સરવાળો કરવામાં આવે તેવા સરવાળાને કેવો સરવાળો કહેવાય? પુનરાવર્તિત સરવાળો કહેવાય છે. કેવો સરવાળો કહેવાય? પુનરાવર્તિત સરવાળો કહેવાય છે. આગળ જુઓ, ગુણાકાર એ પુનરાવર્તિત સરવાળો છે. ગુણાકાર કેવો સરવાળો છે? પુનરાવર્તિત સરવાળો છે. ગુણાકારનું ચિહ્ન આ છે, એટલે કે આ ચોકડીની નિશાની છે. આ શાનો સંકેત છે? આ ગુણાકારનો સંકેત છે, બરાબર. સમજ પડી? જુઓ ઉદાહરણ બીજું, 3 + 3 + 3 + 3. તો 3 ને કેટલી વાર લીધા છે? 4 વખત લીધા છે, બરાબર. તો 3 ને 4 વખત લીધા છે, કેટલા થશે? આ 3 ને 4 વાર લીધા છે, એનો સરવાળો કેટલો થશે? ગણો જોઈએ. 3 માં 3 ઉમેરો, પ્લસ કરવાનું છે તો કેટલા થશે? 6 6 માં 3 ઉમેરીએ તો 9 9 માં 3 ઉમેરો, કેટલા થશે? 12. તો કેટલો આવ્યો સરવાળો? 12, બરાબર. તો અહીં 3 ને કેટલી વાર લીધા છે? 4 વખત લીધા છે. તો લખવાનું, તો 4 વખત 3 = 4 × 3 થાય. કેટલા થાય? 4 × 3 થાય. તેથી 4 × 3 = 12 થાય. કેટલા થાય? 4 × 3 = 12 થાય. અહીં 3 નો 4 વખત સરવાળો કર્યો તો એ જવાબ આવ્યો 12. અને અહીંયા આપણે 4 × 3 કર્યા તો જવાબ કેટલો આવ્યો? 12, બરાબર. એટલે ગુણાકાર એ સરવાળાનું ટૂંકું સ્વરૂપ છે. સમજ પડી? તો ચાલો આગળ જોઈએ. તો જુઓ, કોઈ પણ સંખ્યાને 1 વડે ગુણતા તે જ સંખ્યા મળે. કોઈ પણ સંખ્યાને 1 વડે ગુણવામાં આવે તો જવાબ શું આવે? એની એ જ સંખ્યા. જેમ કે
पांच गुणिया एक बराबर पांच, नौ गुणिया एक बराबर नौ, दस गुणिया एक बराबर दस। समझ पड़ी? कोई पण संख्या ने आपणे एक वडे गुणिए तो जवाब शुं आवे? एनी एज संख्या। जुओ कोई पण संख्या नो शून्य साथे नो गुणाकार शून्य छे। कोई कोई पण संख्या ने शून्य वडे गुणिए तो जवाब शुं आवे? शून्य एटले के जीरो ज आवे। तो जुओ उदाहरण एक, चार गुणिया शून्य बराबर शून्य, केम के कोई पण संख्या ने आपणे शून्य वडे गुणिए तो जवाब शुं आवे? शून्य आवे। तो जुओ चार वखत शून्य बराबर शून्य प्लस शून्य प्लस शून्य प्लस शून्य बराबर जवाब केटलो आव्यो? शून्य। पण संख्या ने शून्य वडे गुणिए तो जवाब शुं आवे? शून्य आवे। तो जुओ आज रीते छ गुणिया शून्य बराबर शून्य, आठ गुणिया शून्य बराबर शून्य, दस गुणिया शून्य बराबर शून्य। कोई पण संख्या ने आपणे शून्य वडे गुणिए तो जवाब शुं आवे? शून्य ज आवे। जुओ उदाहरण मुजब गुणाकार स्वरूपे लखो। तो अहींया आपणे उदाहरण प्रमाणे गुणाकारनुं स्वरूप लखवानुं छे। एटले के जुओ उदाहरण एक, छ प्लस छ बराबर बे गुणिया छ। तो अहीं छ ने बे वार लीधा छे, केटली वार लीधा छे? बे वार लीधेला छे। अहीं સરવાળાનું રૂપ આપેલું છે અને આપણે જવાબમાં શું લખવાનું છે? ગુણાકારનું રૂપ લખવાનું છે। તો છ પ્લસ છ બરાબર બે ગુણ્યા છ, આ રીતે ગુણાકારના સ્વરૂપમાં લખવાનું છે। બે નંબરમાં જુઓ પાંચ પ્લસ પાંચ પ્લસ પાંચ પ્લસ પાંચ, પાંચને કેટલી વાર લીધા છે? ચાર વાર, બરાબર। શું આવશે ગુણાકારનું સ્વરૂપ? ચાર ગુણ્યા પાંચ, અહીં લખશું આપણે ચાર ગુણ્યા પાંચ, બરાબર ને? પાંચ ને ચાર વાર લીધા છે તો જવાબ લખશું બરાબર ચાર ગુણ્યા પાંચ। આગળ જુઓ ત્રણ, તો જુઓ ત્રણ નંબર શૂન્ય પ્લસ શૂન્ય પ્લસ શૂન્ય, તો અહીં શૂન્ય ને કેટલી વખત લીધા છે? ત્રણ વખત લીધા છે। તો અહીંયા આપણે શું લખશું? ત્રણ ગુણ્યા શૂન્ય, એટલે કે ત્રણ ગુણ્યા ઝીરો, આ રીતે લખાય। હવે આગળ જુઓ ચાર નંબર, નવ પ્લસ નવ પ્લસ નવ પ્લસ નવ પ્લસ નવ પ્લસ નવ, નવને કેટલી વાર લીધા છે? ગણો જોઈએ, છ વખત લીધા છે। કેટલી વખત લીધા છે નવને? છ વખત લીધા છે। શું કરશો અહીંયા? ગુણાકારનું ચિહ્ન, બરાબર ને? હવે અહીંયા કેટલા લખશું? નવ, કેમ કે નવને છ વખત લીધા છે। કેટલી વખત લીધા છે નવને? છ વખત લીધા છે। જવાબ લખશું બરાબર, જવાબ શું લખ્યો? બરાબર છ ગુણ્યા નવ। પાંચ નંબરમાં બે પ્લસ બે પ્લસ બે પ્લસ બે પ્લસ બે, બેને કેટલી વાર લીધા છે? પાંચ વખત, કેટલી વાર? પાંચ વખત, ગુણ્યા બે, કેમ કે બેને પાંચ વખત લીધા છે। તો શું આવશે ગુણાકારનું સ્વરૂપ? પાંચ ગુણ્યા બે। જવાબમાં આપણે શું લખ્યું? બરાબર પાંચ ગુણ્યા બે, બરાબર ને? આપણો જવાબ પાંચ ગુણ્યા બે, કેમ કે બેને પાંચ વખત લીધા છે। તો આ રીતે ગુણાકારનું સ્વરૂપ લખવાનું છે। તો જુઓ પુનરાવર્તિત સરવાળા સ્વરૂપે લખો। હવે અહીંયા પુનરાવર્તિત સરવાળા સ્વરૂપે લખવાનું છે। ઉદાહરણ આપેલું છે, ઉદાહરણ એક, ચાર ગુણ્યા ત્રણ બરાબર ત્રણ પ્લસ ત્રણ પ્લસ ત્રણ પ્લસ ત્રણ, ત્રણને કેટલી વાર લેવાના છે? ચાર વાર લેવાના છે, બરાબર? લીધા છે ને અહીંયા ત્રણ ની ચાર વાર? તો આ રીતે પુનરાવર્તિત સરવાળાના સ્વરૂપે લખવાનું છે। તો જુઓ બે નંબરમાં ત્રણ ગુણ્યા નવ, તો નવને કેટલી વખત લેવાના છે? ત્રણ વખત, તો અહીંયા લખશું બરાબર નવ પ્લસ નવ પ્લસ નવ, કેમ કે નવને ત્રણ વખત લેવાના છે, બરાબર? અહીંયા આપણે પુનરાવર્તિત સરવાળાના સ્વરૂપે લખવાનું છે। આગળ જુઓ ત્રણ નંબર, ચાર ગુણ્યા છ, તો છ ને કેટલી વાર લેવાના છે? ચાર વખત, તો અહીંયા આપણે લખશું બરાબર છ પ્લસ છ પ્લસ છ પ્લસ છ, બરાબર? છ ને કેટલી વાર લેવાના છે? ચાર વાર, તો છ નો આપણે ચાર વાર પ્લસ કર્યા ને સરવાળો કર્યો, બરાબર? આગળ જુઓ
चार नंबर पांच गुणिया एक, एक ने कितनी बार लेवाना छे? पांच वक्त। एक ने कितनी वक्त लेवाना छे? पांच वक्त। बराबर एक प्लस एक प्लस एक प्लस एक प्लस एक, एक ने कितनी बार लीधा? पांच वक्त, क्योंकि अहीं आपणे पांच गुणिया एक करवानुं छे, एटले एक ने पांच वार लेवाना छे। आगळ जुओ पांच नंबर बे गुणिया पांच, पांच ने कितनी वक्त लेवाना छे? बे वक्त। पांच ने कितनी वक्त लेवाना छे? बे वक्त। तो जुओ बराबर पांच प्लस पांच, बराबर पांच प्लस पांच, क्योंकि अहीं आपणे पांच ने बे वक्त लेवाना छे। तो आ रीते पुनरावर्ती सरवाळाना स्वरूपे लखवानुं छे, बराबर। तो मित्रों आपणे फरी मळीशुं, त्यां सुधी आवजो।